નમસ્કાર બાળમિત્રો, મજામાં ને? ધોરણ 5 ગુજરાતીના પાઠ પહેલો ચબૂતરો ચિત્રપાઠ, જેમાં તમે લોકોએ ચિત્ર પરથી માહિતી મેળવી. તો હવે આજે હું તમને એના ઉપરથી થોડા પ્રશ્ન પૂછીશ, જેનો જવાબ તમારે મને જણાવવાનો રહેશે. આપેલા ચિત્રના આધારે નીચેના પ્રશ્નોના ઉત્તર લખો. પ્રશ્ન પહેલો, ચબૂતરો કોના માટે બંધાવવામાં આવ્યો હશે? પ્રશ્ન બીજો, ચબૂતરામાં શું નાખવામાં આવે છે? પ્રશ્ન ત્રીજો, ચબૂતરા પર છત શા માટે છે? પ્રશ્ન ચોથો, પંખીને પાણી પીવા માટે શી વ્યવસ્થા છે? પ્રશ્ન પાંચમો, નિસરણીનો શું ઉપયોગ થતો હશે? પ્રશ્ન છઠ્ઠો, ચિત્રમાં કયા કયા પ્રાણીઓ જોવા મળે છે? ત્યાર પછીનો પ્રશ્ન બીજો છે, ચબૂતરા વિશે 5 વાક્ય લખો. ત્યાર પછીનો પ્રશ્ન ત્રીજો, નીચે આપેલું ચિત્ર જોઈ તેના વિશે લખો.